વાગડા તાલુકાની વિલાયત જીઆઈડીસી સ્થિત આદિત્ય બિરલા ગ્રાસિંગ કંપની સાથે કંપનીના જનરલ મેનેજરે અન્ય સાત મળતિયાઓ સાથે મળી રૂપિયા 3 કરોડથી વધુની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ વાગડા પોલીસ મથકે નોંધાઈ હતી, જેના પગલે કંપની આલમમાં ખરભરાટ મચી જવા પામ્યો હતો। વાગડા પોલીસે ગણતરીના કલાકોમાં જ 6 આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે પોલીસ ધરપકડથી દૂર અન્ય 2 આરોપીઓને પણ ઝડપી પાડવા પોલીસે કવાયત તેજ બનાવી છે। વાગડા તાલુકાની વિલાયત જીઆરડીસીમાં આવેલ ગ્રાસિમ કંપનીના ફાઇબર ડિવિઝનમાં સ્ક્રેપ લેતા કોન્ટ્રાક્ટર અને કંપનીના જનરલ મેનેજર સહિતના અન્ય લોકો સાથે મળી વજનમાં ગપલો કરતા હોવાનું સામે આવ્યું હતું, જેના પગલે કંપનીના જવાબદાર અધિકારીઓએ વાગડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ઉદ્યોગનગરીમાં ભારે ખરભરાટ મચી જવા પામ્યો છે। વાગડા પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ગત તારીખ 8 જાન્યુઆરીના રોજ આરોપી અઝમતુલ્લા ખાન તેમજ રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશ, સુપરવાઇઝર રહેમતુલ્લા ખાન, વેબ્રિજના ઓપરેટર દર્શનભાઈ પ્રજાપતિ તેમજ વિલાયત ગામના સરફરાજ સૈયદ, સિક્યુરિટી ગાર્ડ કમલેશસિંહ તેમજ ટેમ્પોના ડ્રાઈવર સંજયકુમાર સહિત કંપનીના જનરલ મેનેજર જિગ્નેશ મહેતા સાથે મળી કંપનીમાં સ્ક્રેપ ભરવા આવતી ગાડીમાં સ્ક્રેપના વજનમાં ફેરફાર કરવાનું ગુનાહિત કાવતરું રચ્યું હતું। જે તારીખ 8/1/2024ના રોજ આઈસર ટેમ્પો નંબર GJ16AU0688ની જગ્યાએ બીજા વાહનનું વજન કરાવી ટેમ્પોમાં ભરેલ સ્ક્રેપનું મૂળ વજન કરતાં 3,680 કિલોગ્રામ ઓછું વજન કરાવી રૂપિયા 6,51,000ની કંપની સાથે છેતરપિંડી કરી હતી। એટલું જ નહીં, આરોપી અઝમતુલ્લા ખાન તથા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશ તથા કંપનીના જનરલ મેનેજર જિગ્નેશ મહેતાએ કંપનીને વર્ષ 2017થી આજ દિન સુધી છેતરપિંડી કરી અત્યાર સુધી 6 વર્ષમાં આશરે 456 ગાડીઓમાં સ્ક્રેપ કંપનીની બહાર કાઢ્યો હતો, જેની અંદાજિત કિંમત રૂપિયા 8,92,00,000 હોવાનો આંકડો જિગ્નેશ મહેતાએ પોતાના લેપટોપમાંથી કાઢી આપ્યો હતો। ગત 8 જાન્યુઆરીના રોજ બહાર પડેલ તફાવતના આધારે ગણતરી કરતા અત્યાર સુધીમાં આશરે 3,12,20,000ની છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું। આરોપીઓ આશરે 1.5 વર્ષથી ડિજિટલ સિસ્ટમથી છેતરપિંડી કરતા હતા અને અગાઉ SAP સિસ્ટમ હોય તેમાં પણ છેડછાડ કરતા હોવાની વિગતો પ્રકાશમાં આવી હતી, જેને બનાવને પગલે આદિત્ય બિરલા ગ્રાસિમના આસિસ્ટન્ટ જનરલ મેનેજર રાઘવભાઈ મહેશ પારીખ પુરોહિતનાઓએ વાગરા પોલીસ મથકે 8 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી। વાગરા પોલીસે 409 તેમજ 120B હેઠળ ગુનો નોંધી આરોપીઓનું પગેરું શોધવાની કવાયત શરૂ કરી હતી। વાગરા પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો। પોલીસે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીઓની માહિતી મેળવી કુલ 6 આરોપીઓને ગણતરીના સમયમાં જ દબોચી લઈને જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા। જો કે હજુ પણ 2 આરોપીઓ પોલીસ ધરપકડથી દૂર હોય તેઓને પણ ઝડપી પાડવાની દિશામાં વાગરા પોલીસે તપાસ તેજ બનાવી હતી। આ અંગે દિવાય SP PL ચૌધરીએ પત્રકારોને વાગરા પોલીસ સ્ટેશન ખાતે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી માહિતી પૂરી પાડી હતી। વાગરા પોલીસ સ્ટેશનમાં IPCO કલમ 409-120B મુજબનો એક ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી શ્રી રાઘવભાઈ પુરોહિતનાઓએ ફરિયાદ આપેલ છે, જેમાં બિરલા ગ્રાસિમ કંપનીમાં તારીખ 8/1/2024ના રોજ એક ટેમ્પો જે મટીરિયલ ગેટ ઉપરથી પસાર થઈ રહ્યો હતો, તો મટીરિયલ ગેટ ઉપર જે ઓપરેટર છે ફેરબ્રિજના એમને દર્શનભાઈ પ્રજાપતિના વજન કર્યું, તો એમનું વજન જણાવ્યું 10 કિલો 470 કિલોગ્રામ। એ વખતે એના જે સુપરવાઇઝર છે સિક્યુરિટી ઓફિસર એમને શંકા લાગી, તો એમને ફરી વજન કરાવ્યું, તો ટેમ્પાનું વજન 14 કિલો 420 કિલોગ્રામ જણાઈ આવેલ, જેથી એમને આ બાબતે શંકા ગઈ કે 3,680 કિલો વજનગ્રામ ઓછું હતું, જેથી એમને સિક્યુરિટી ઓફિસરને જાણ કરી, તેથી એમને એમના એડમિન ઓફિસર અને HR મેનેજર વગેરેને જાણ કરેલી, તેથી એ લોકોએ આ જે ટેમ્પાનો ચાલક તથા સુપરવાઇઝર છે જે કામનો આરોપી છે રહેમતુલ્લા ખાન એને પૂછપરછ દરમિયાન એ લોકોએ જણાવ્યું કે આ રીતે અમે લગભગ 2017થી આમનો જે આ રોયલ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્રોપરાઇટ છે ધર્મેશભાઈ તેમને કોન્ટેક્ટ આપેલો છે, એટલે આ કામના જે આ બંને આરોપીઓ તથા બીજા એક 6 આરોપીઓ છે અઝમતુલ્લા ખાન, બીજા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશભાઈ, સુપરવાઇઝર રહેમતુલ્લા ખાન, વેબ્રિજના ઓપરેટર દર્શન પ્રજાપતિ અને વિલાયત ગામના સરફરાજ સૈયદ, સિક્યુરિટી ગાર્ડ કમલેશસિંહ, કંપનીના જનરલ મેનેજર જિગ્નેશભાઈ મહેતા, આઈસર ટેમ્પોનો ચાલક સંજયકુમાર યાદવ,
આ બધા ભેગા મળી 8 રૂપિયો લગભગ 2017 થી આ દિન સુધી કંપનીમાં આ રીતે જે કંપનીમાં કોઈ પણ ટેમ્પો આવે તો એનું જે કંપનીનું એક કાર્ડ હોય છે RFID કાર્ડ હોય છે એ RFID કાર્ડ જે ટ્રક ટેમ્પો આઈસર ટેમ્પો એનું અદલા બદલી કરી દે અને પછી એનું વજન કરાવી દે અને વજન કરાવ્યા પછી આ રીતે જે માલ છે એ વધારે ભરી દેવામાં આવે અને ત્યાંથી પસાર જે દર્શન પ્રજાપતિ છે એ જેનું વજન કરે એટલે એ ટેમ્પો ત્યાંથી પસાર થઈ જતો હતો એમ આ જે પકડાયેલો ટેમ્પો છે એમાં લગભગ 6,51,000ની છેતરપિંડી થયેલી હતી એ રીતે આજે સુધી 2017થી કુલ 456 ગાડીઓ આ રીતે પસાર થયેલી છે એટલે એનું આ જે ટેમ્પામાં વજન ઓછું જણાયું એ આધારે જો ગણતરી કરીએ તો કુલ લગભગ 3,12,00,000 ઉપરાંતની કંપની સાથે આ કામના આરોપીએ ભેગા મળી અને ગુનાહિત કાવતરું કરી અને છેતરપિંડી કરેલ છે એ બાબતનો વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને આ ગુનાના કારણે કુલ 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે બાકીના જે 2 આરોપીઓ છે એ હાલમાં વોન્ટેડ છે એમની ધરપકડની કાર્યવાહી હાલમાં ચાલુ છે.